થોડો ધીમો કરી શકાય. હા, આ બંને થોડો ધીમો. ॐ सहना भवतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै. ॐ शान्तिः शान्तिः शान्तिः. श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शङ्करं लोकशङ्करं शङ्करं शङ्कराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः. ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः. ॐ पार्थाय प्रतिबोधितां भगवता नारायणेन स्वयं व्यासेन कृतितां पुराणमुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणीं भगवतीम् अष्टादशाध्यायिनीम् अम्ब त्वामनुसन्दधामि भगवद्गीते भवद्वेषिणी. તો 16મા અધ્યાયમાં આપણે છીએ અને અત્યારે ભગવાન આસુરી સંપત્તિનું વિગતવાર વર્ણન કરી રહ્યા છીએ. તો આપણે ગયા વખતે જોયું, આપણે 15મા શ્લોકમાં છીએ ને, 15 પતી ગયો. ઓકે, તો નાવ 16મા શ્લોકથી આસુરી સંપત્તિનું જ વર્ણન છે. બધામાં અસુરો અને રાક્ષસોનું વર્ણન ચાલી રહ્યું છે. ચલો 16મો, કઈ પ્રકારના સંસ્કાર, કઈ પ્રકારનો ઉગ્ર સ્વભાવ, અહંકાર, આ બધું એ ધરાવે છે અને એના કારણે જગતને કેટલું બધું એમના કારણે, એમના કૃત્યોને કારણે સહન કરવું પડે છે, એ બધું ભગવાન બતાવે છે. મુખ્યત્વે અહીં શું ચર્ચા ચાલે છે કે સ્વભાવ ઉપર જો ધ્યાન ન આપવામાં આવે તો એ ક્યારે આવો બની જાય એ આપણે સમજી ન શકીએ. તો એ ચર્ચા ચાલે છે. 16મો શ્લોક. અનેક ચિત્ત વિભ્રાંતાઃ મોહજાલ સમાવૃતાઃ પ્રસક્તા કામભોગેષુ પતન્તિ નરકેષુ ચ. તો કે છે અનેક ચિત્ત વિભ્રાંતાઃ મોહજાલ સમાવૃતાઃ. આ બધું એમનું વર્ણન છે. અનેક પ્રકારના સંકલ્પો, અનેક જુદી જુદી પ્રકારના સંકલ્પો એમના હૃદયમાં ઉઠે છે. કેવી પ્રકારના સંકલ્પો ઉઠે છે કે આ મેળવી લો, પેલું મેળવી લો, પેલાને કબજામાં કરી લો, પેલી પ્રોપર્ટી લઈ લો, બધું હું પચાવી પાડું. આવા પ્રકારના હિંસક, મુખ્યત્વે હિંસક અને ક્રૂર સંકલ્પો એમનામાં જન્મે અને એનાથી એ મોહ જાલ સમાવૃતા. મોહ મુખ્યત્વે એમનામાં શું છે, દ્રઢ અથવા એકદમ સ્ટ્રોંગ મોહ છે. મોહની જાળ, મોહની એટલે ખોટી દ્રષ્ટિ. જે વ્યક્તિ મોહિત હોય ને, ડિલ્યુશન, એ વસ્તુ જેવી હોય ને એવી એને દેખાય જ નહીં. એ એને જુદી જ રીતે જુએ, વિપરીત જ રૂપે જુએ. ધર્મને અધર્મ રૂપે જુએ, ધર્મને અધર્મ રૂપે જુએ.
અને અધર્મને ધર્મ રૂપે જુએ. એટલે આ લોકો આ પ્રકારના મોહથી એમના થિંકિંગ આવું છે અને એવા થિંકિંગે એવા એની વિચારધારાએ એમનો કબજો લીધો છે. આખું એમનું વિઝન આનાથી ક્લાઉડ થઈ ગયેલું છે. એટલે મોહ જાલ સમાવૃતા, મોહ એવ જાલમ, મોહરૂપી જાળ એમના ચિત્ત આગળ આવી ગઈ છે. પ્રસક્તા કામભોગેશુ, શેમાં પડેલા છે? તો નિમગ્ન છે. શેમાં નિમગ્ન છે? તો કે જુદા જુદા ભોગના જે વિચારો આવે છે એને ભોગવવામાં એમાં ને એમાં ગળાડૂબ છે. એમાં ગળાડૂબ છે. પ્રસક્તા એટલે કહ્યું ને કે નિષન્નાહ સંતઃ તેન ઉપચિત કલ્મષાહ, આ બધા આવા વિચારોમાં, આવા ભોગના વિચારોમાં એ ગળાડૂબ પડેલા છે. ક્યાં જાય છે? એમને ખ્યાલ નથી આવતો કે વ્યક્તિ જે પણ કાંઈ કરે છે એને ભોગવવું પડશે. ભગવાનની કર્મ અને કર્મફળના નિયમો છે. તમે ધર્મના માર્ગે જે કરશો તો એનું સારું ફળ આવશે, પણ એનાથી વિરુદ્ધ અધર્મનો માર્ગ અપનાવશો તો તમારે ભોગવવું જ પડશે. એમાંથી છૂટા એમ જ નથી. લાખ કોશિશ કરો, ભગવાન પાસે કોઈ ચતુરાઈ કામ નથી આવતી, કોઈ ઇન્ટેલિજન્સ એવી પ્રકારની કામ આવતી જ નથી. એટલે ભગવાન પતંતી અશુચો નરકે, આ બધા શેમાં પડે છે? તો અશુચિ એટલે વૈતરણ્યાદો. એ જમાના મીન્સ વૈતરણી નામની નદી છે. વૈતરણી નામની નરક, હેલની આ નદી છે. તો એમાં જ આ બધા પડવાના. પતંતી નરકે અશુચો, બધું પાપનો સંચય. પાપ એટલું ભેગું થાય, એક ખોટું બીજું ખોટું કરાવે, એક ખોટો વિચાર બીજો ખોટો વિચાર, એક ખોટા વિચારના પરિણામે એવું કર્મ પાછું બીજું એવું કર્મ કરાવે. આ આવું છે. એટલે એમાં જો વચ્ચે આ આખા બલૂનને પ્રિક કરવું પડે. આ આખી વસ્તુને તમારે પ્રિક કરી અને એમાંથી બહાર નીકળવું પડે. પણ એવા કોઈ સારા વ્યક્તિ તો એમની કંપનીમાં છે જ નહીં, એમનું સાંભળે નહીં અને એમને જીવવા જ ના દે. એમના જીવનમાં આવા લોકોનો કોઈ પ્રવેશ જ નથી. એટલે ખરેખર તો છે ને પતન સિવાય બીજા બધા દ્વાર બંધ થઈ ગયા છે. પતન સિવાય બીજા બધા દ્વાર લગભગ બંધ થઈ ગયા છે. કંઈક ચમત્કાર થાય પણ એ થવા દેતો ને, એ થવા જ ના દે. તો એમનો આ પ્રકારનો સ્વભાવ છે. એનું જ આગળ વર્ણન છે. જો આત્મસંભાવિતા સ્તબ્ધા ધનમાનમદાન્વિતા યજન્તે નામ યજ્ઞૈસ્તે દંભેનાવિધિપૂર્વકમ. પાછા પોતાના વિશે બહુ મોટો ખ્યાલ ધરાવે છે. આત્મસંભાવિતા, હું કંઈક મહાન છું. કારણ કે આમ સત્તા તો છે અને ખોટા માર્ગે ધન પણ ભેગું કરેલું છે. એટલે સત્તા પણ હોવાને કારણે, ધન પણ હોવાને કારણે પોતાના વિશે બહુ ઊંચો ખ્યાલ ધરાવે છે. સર્વગુણ વિશિષ્ટતયા આત્મના એવ હું તો કેવો સર્વગુણ સંપન્ન છું, મારા સમાન કોણ હોય, આવી પ્રકારના વેમ એમને છે જ. સ્તબ્ધાહ, અને એમાં ગળાડૂબ છે, કોઈનું એ સાંભળતા નથી. અપ્રણતાત્મન, વિનય નથી, નમ્રતા નથી, પોતાના સિવાય કોઈને માન નહીં આપવાનું, બધાને તુચ્છ માને. આવા લોકો છે ને બીજાઓને તુચ્છ સમજે કે આ તો શું. એમનો અહંકાર બીજા કોઈને સ્વીકારી જ ના શકે. બીજા મારાથી નીચા તો ભલે, મારા વખાણ કરો તો ભલે, મને ચડાવો તો ભલે, પણ કંઈક સલાહ આપી તો ખલાસ. જેમ રાવણને બધા સાથે ચાલે, ક્યાં સુધી? દરબારમાં, એના દરબારમાં બધા કેટલાય બેઠા હોય, એ બધા એની હાય હા કરે, હાય હા, જે કંઈ કરે એમાં હાય હા. જો કોઈક વિરોધનું બોલ્યો, જેમ કે વિભીષણ અને પ્રહસ્ત,
આ 2 જણાએ જરાક પ્રહસ્તે સલાહ આપી તો એને કાઢી મૂક્યો, એને કાઢી જ મૂક્યો. વિભીષણે સલાહ આપી કે તમે દૂત સાથે શું કરો છો, હજી સમજી જાઓ. આવું બધું કીધું તો એને પગેથી લાત મારી, કાઢી મૂક્યો, અપમાન કર્યું. ટૂંકમાં સારી વસ્તુને અંદર એન્ટર થવાનો કોઈ સંભાવના જ રહેતી નથી. બીજા સ્વાભાવિક છે, બીજા ડરે, કોઈ એમને કંઈ કહી ના શકે. એટલે ધન માન મદાન્વિતા, ધનથી ધન માન અને આ બધાથી પ્રાઇડ, બ્લોટેડ પ્રાઇડ, એને શું કહેવાય, તીવ્ર બળાવેલો ચડાવેલો અહંકાર, કોઈનું સાંભળે નહીં. એટલે આવાઓની આજુબાજુના જે લોકો હોય ને એ પણ એની ખુશામત કરનારા હોય, ખુશામત કરનારા. તો એ મહાન છે તો ચાલે, અને એને એવા જોઈએ. અંદરથી આ લોકો બહુ પોરસ હોય છે, અંદરથી ખાલી હોય. એટલે એમને હવે છે ને ટેવ, બસ મને હું જે કરું છું એને સારું બતાવો, એવી બધી જરૂરિયાત હોય. એટલે એવા બધા ગ્રુપથી ઘેરાયેલા હોય. એમાં એકે એવું ના હોય જેને સાચું કહેતું હોય. સાચું કહેતું હોય, સાચી સલાહ આપતા હોય, એ તો એની સાથે એને ફાવે જ નહીં. મોટા ભાગના ક્રિટિસિઝમ સહન નથી કરી શકતા. ક્રિટિસિઝમમાં સાચી વ્યક્તિ તરફથી સલાહ આવતી હોય ને સાંભળવા જેવી છે, સમજવા જેવી હોય છે, જાગવા જેવું હોય છે. ટકોરા તો મારતા હોય છે લોકો, પણ ભગવાને સંદેશો પહોંચાડાવે, પણ સાંભળે તો ને. જેમ દુર્યોધનની બધાની 4ની ટુકડી હતી, 4 ચોકડી, ચાંડાલ ચોકડી કહેવાતી. દુર્યોધન છે, કર્ણ છે, પછી શકુની છે અને દુશાસન, આ 4 મેઇન કરનારા. એમાં ભાઈએ હા જ કરવાવાળા. કર્ણએ ધાર્યું હોત તો સાચું કહી શક્યો હોત, મિત્ર હતો, પણ નહીં. પછી મારું ના રહે. બધા સ્વાર્થીઓ ભેગા થયા હોય. તો ધન માન મદાન્વિતા, યજ્ઞ કરે. યજ્ઞ મીન્સ કે સમાજમાં સારું લાગે, જેનાથી કીર્તિ મળે એવું કરે ખરા. યજંતે નામ યજ્ઞે, નામ માત્રૈ યજ્ઞે, નામ માત્રના યજ્ઞ. પાખંડ, એમાંય પાખંડ હોય. બધી કોઈ શાસ્ત્રની વિધિ ના ફોલો થતી હોય, મન ભાવે એમ કરતા હોય. એક બાજુ યજ્ઞ ચાલતું હોય ને બીજી બાજુ એની મહેફિલ ચાલતી હોય. આવું બધું હોય, આવું બધું નામનું. પણ એનાથી સમાજ એવું જુએ કે હા જો દાન કરે છે ને આમ કરે છે તેમ કરે છે. દંભેન અવિધિપૂર્વકમ, કેવી રીતે દંભથી, આ બધું દંભ માટે, પ્લસ અવિધિપૂર્વકમ. હવે પછીનો અધ્યાય આવે છે ને એમાં 3 પ્રકારની શ્રદ્ધાની વાત છે. કેની વાત આવશે? શ્રદ્ધાત્રય વિભાગ યોગ, 3 પ્રકારની શ્રદ્ધા. તો એમાં અમુક એવા હોય કે ના, શાસ્ત્રમાં કયું છે, આની જે રીતિ છે એ પ્રમાણે કરો. આપણે મન ભાવે એમ કોઈ વસ્તુ ના કરાય. જરા પૂછો કે કેવી રીતે થાય. આ એ ફોલો જ ના કરે. અવિધિપૂર્વક આમ જે પણ કંઈ કરે ચાલે, આ ચાલે, આમ ચાલે, એનું મન કે એ પ્રમાણે જ કરે. કોઈની સન્માનિત વ્યક્તિઓની સલાહ કે સૂચન એ કશાને ગણકારે જ નહીં. એટલે કયું? દંભેન અવિધિપૂર્વક. યજ્ઞ કરે છે, મંદિરો બંધાવે, દાને કદાચ કરતા હોય નાનું મોટું, પણ એ બધું શું છે? દંભ, પોતાનું બતાવવા માટે. આવા છે. પછી કહે છે શેનાથી ભરેલા છે? તો અહંકારમ બલમ દર્પમ, કામમ ક્રોધમ ચ સંશ્રિતા, મામાત્મપરદેહેષુ પ્રદ્વિષંતોપ્યસૂયકાઃ. શેનાથી ભરેલા છે? અહંકરણમ, અહંકાર. અહંકાર છે, હું બહુ મોટો છું. હવે અમુક ગુણ છે નહીં, છે અમુક કદાચ હોય, લીડરશિપની અમુક ક્વોલિટીઝ કંઈક હોય. જેમ રાવણ બહુ પરાક્રમી હતો અને બહુ નોલેજેબલ પણ બહુ હતો, એ મોટો પંડિત હતો, કે સામાન્ય વ્યક્તિ નહોતો, બ્રાહ્મણનો દીકરો હતો, પંડિત હતો, પણ અહંકાર. જો ભલભલું જ્ઞાન,
ભલભલી સ્કિલ્સ યુ મે હેવ, પણ અહંકાર જ્યારે હોય, નમ્રતા ન હોય, અને અહંકાર એટલે હું જ, આવું જ્યારે હોય તો આ બધું તમને તમારા કલ્યાણ માટે એનું રિઝલ્ટ આવે જ નહીં. તમારે સમજવું પડે કે મારા પહેલાંય થઈ ગયા, મારા પછી એ થશે, હું કરું છું એમાં કંઈ ખોટું તો નથી ને, બીજાના વિચારો જાણવા માંગો, આ હોય જ નહીં. જે કરે ને એ બધું બરાબર, પોતે કરે એ બધું બરાબર. અહંકાર મારા જેવું કોઈ છે જ નહીં. દર્પ એટલે પણ એકદમ એરોગન્સ, એકદમ એરોગન્ટ હોય. જુદી જુદી કેટલી ઈચ્છાઓ ઉઠતી હોય. કામમ, ક્રોધ અને ઈચ્છા એવી વસ્તુ છે ને કે જ્યાં ઈચ્છા હોય ને ત્યાં ક્રોધને આવવાની પૂરેપૂરી સંભાવના છે જ, આવે જ. મોટા ભાગે કામ પૂરા કરવામાં અવરોધો આવે, કંઈક ને કંઈક તો વિઘ્ન, ઓબ્સ્ટિકલ્સ આવવાના. બધું તમારા પ્રમાણે આટલો પાવર હોય ને તો એ બધું તમારા પ્રમાણે થાય એવું જરૂરી નથી. જેમ રાવણે મારીચને કહ્યું, તારે આમ સોનાના મૃગ જેવું દેખાવાનું છે, એવું બની જવાનું છે, અને સીતાજી જ્યાં હોય ત્યાં તારે આંટા મારવાના, સો દેટ એ એનાથી આકર્ષિત થાય. એટલે મારીચે કહ્યું, હા કે તમે જાણો છો આ કોણ છે? આ જગદંબા છે, આ રામના પત્ની છે, ત્રિલોકના નાથ એવા વિષ્ણુની આ પત્ની છે, આના ઉપર નજર જ ન નખાય. અને આની સામે મને નિમિત્ત બનાવ, તું જા હરણ બનવા, તો હું મરવા. એ કે મને પહેલાં કલાક, તમારો તો પછી વારો આવવાનો જ છે, એ કે છોડવાના નથી રામ. પણ પહેલો વારો કોનો આવશે? પહેલો વારો, કારણ કે એની પાસે જવાનું પછી દોડવાનું, એટલે રામ તો સીધું બાણ મારવાના જ છે. તો કે એનો ભોગ હું બનીશ. તો કે તું મારું માને જ કેમ નહીં? તો પછી મારીશને થયું, આમે મરવાનું તો છે જ, જો હું નહીં આ બનું તો આ હમણાં મને મારી નાખશે, આ હમણાં રાવણ મને મારી નાખશે. એના બદલે રામના હાથે મરાવો ને પછી સીધો સ્વર્ગમાં જો. આ બે ઓપ્શન, મરવાનું તો એને હતું જ, કાં તો રાવણના હાથે અથવા તો રામના હાથે. તો એને શું પસંદ કર્યું કે રામના હાથે હું જઉં, કારણ કે આ મને છોડશે નહીં. એટલે તરત જ ક્રોધ, પોતાની ઈચ્છા પૂરી ન થાય તો ક્રોધ. સીતાને પણ કહે છે ને, તું મને વશ નહીં થાય તો પતાવી દઈશ. એ તો તલવાર ઉગામી એણે. મંદોદરીએ એમને રોકે છે કે આમ ના કરાય, આ સ્ત્રીની અબળા એની સામે આવા તલવાર ના ઉગામાય. બધું કેટલી વાર આવું બધું થાય છે. એટલે આટલી સત્તા, આટલી વસ્તુ, આટલા પોઝેશન્સ, અને છતાંય ક્રોધ કાબૂમાં નથી. જરાય એનો ક્રોધ કાબૂમાં નહોતો. તો અહંકાર, જ્યાં પણ તીવ્ર ઈચ્છાઓ હોય ને ત્યાં નેક્સ્ટ સ્ટેપ નેક્સ્ટ વસ્તુ શું હશે? ક્રોધ. એ ક્રોધમાં પરિણમે જ. કારણ કે તમારી દિવસે દિવસે અપેક્ષા વધે, દિવસે દિવસે જેમ મળતું જાય ને એમ અપેક્ષા વધતી જાય. આ થોડું વધારવું પડશે. અપેક્ષાઓ વધે અને એમાં પણ ન પૂરી થવાના પૂરેપૂરા ચાન્સીસ છે. એટલે તમારે તરત જ બધે ક્રોધ. અને આ ક્રોધ કેવી વસ્તુ છે, અંદર બહુ જ દુઃખ આપે. એવું નથી કે જે ક્રોધ કરે છે બહારનાને જ ભોગ બનાવે છે, એ અંદર એ દુઃખી જ હોય. જે માણસ ક્રોધી હોય ને એ પોતે અંદર દુઃખી જ હોય. એ ક્યારેય ક્રોધ નથી પોતાને સુખ આપતું, અને જેને ટાર્ગેટ કરવામાં આવે એને પણ સુખ ના આપે, ક્યાંય સુખ ના આપે. આ તો કમ્પ્લીટલી બુદ્ધિ બંધ જ થઈ જવી. ક્રોધ એટલે કમ્પ્લીટલી બુદ્ધિ બંધ થઈ જાય. અને બુદ્ધિ ના હોય એના રાઈટ સ્થાને, એટલે વિવેક ગયો. તમે શું નિર્ણય કરો છો, એ નિર્ણય અનુસાર શું કાર્ય કરો છો, એનું શું રિઝલ્ટ આવશે, આ બધું વિચારવાનું બંધ અને કરે.
આ છે કામમ ક્રોધમ ચ સંશ્રિતા. આ હૃદય છે એમાં આવી વસ્તુઓને ભેગી કરે છે. હૃદયમાં દૈવી વસ્તુઓને ભેગી નથી કરી, પણ કઈ વસ્તુઓ ભેગી કરી. જીવનમાં તમે ભેગો શું કરો છો? તમારી મૂડી કઈ છે? વોટ ઇઝ યોર કેપિટલ? કઈ કેપિટલ? આ કેપિટલ આ જ ભેગું આવશે. બહારનું કેપિટલ ભેગું નથી આવતું. બહાર કેટલા એસેટ્સ, કેટલી એફડી, કેટલા એકાઉન્ટ્સ, આ કાંઈ નથી આવતું. આમાંનું કાંઈ ભેગું નથી આવતું. ભેગું શું આવે? સારું કર્યું અને ખરાબ કર્યું, આ ભેગું આવે. હા, ધીસ કમ્સ અલોંગ વિથ યુ. કઈ રીતે? સંસ્કાર, અને એને અનુસાર કર્મ, અને એને અનુસાર ફળ. આ બધું અહીંયા સંચય થાય છે, એ ભેગું આવે છે. હવે આ માણસે કંઈ સારું તો કરતા નથી, આ લઈને જશે, આ કેરી ફોરવર્ડ, તો આના પછી પણ આ જ ગતિ, અને આનાથી ઉતરતી. આમ ઉપર જવાનો તો પ્રશ્ન જ નથી, આ નીચે જવાનો પ્રશ્ન છે. આ નીચે જવાની સીડી છે. નીચે જવું બહુ સરળ છે, અને નીચે આપણે જતા નથી, આપણને કોઈક લઈ જાય છે. ગ્રેવિટેશનનો ફોર્સ હોય ને, એ ખેંચે. એમ આ ખોટી વસ્તુઓ ધીમે ધીમે તમારો પતન તરફ ખેંચી જાય. યુ જસ્ટ ફોલ. જેમ ઉપરની જગ્યાએથી બોલ ફેંકો તો કેવો દડ નીચે જાય. એમાં કંઈ કરવાનું નહીં, આપણે કશું કરવાનું નહીં. બસ હવે એની જાતે જ એની ગતિ પકડે. ઉપર લાવવું હોય તો બહુ મહેનત કરવી પડે. હંમેશા જીવનમાં આગળ આવવું, ઉન્નતિ કરવી, રાઇઝિંગ ઇઝ ઓલવેઝ ડિફિકલ્ટ. પણ એ જ પસંદ કરવું, અઘરું છે. પેલું બધું બહુ સરળ છે. ક્રોધ કરવો બહુ સરળ, લોભ કરવો બહુ સરળ, મારું ધાયરું કરાવડાવવું બહુ સરળ. સરળ નથી, એમાંય બહુ કોમ્બેટ હોય છે, એમાંય બહુ ટગ ઓફ વોર હોય છે. પણ એટલે જીવનમાં સતત સંઘર્ષ જ હોય આ બધા. અને ભગવાન હવે છે ને કહે છે કે મામાત્મ પરદેહેશુ મામ આત્મ પરદેશુ. હું એના અને બીજાના દેહમાં જે છું, ખરેખર તો એનો આત્મા હું છું, અને બીજાનો આત્મા પણ હું જ છું. આ બધાનો એ દ્વેષ કરે છે. અહીં ખરેખર એમના અંદર રહેલા અંતરાત્માને, એમના પોતાનામાં, એને દુઃખ પહોંચાડે છે આવા ખોટા કર્મોથી. અને બીજાનામાં પણ હું જે રહેલો છું, બંનેમાં હું જ છું, એને શું કરે છે? આ માણસ દ્વેષ કરે છે. એને ખબર નથી, પોતાને જાતે પગ ઉપર કુહાડી મારે છે. જાતે એ પોતાનું જ હાનિ કરી રહ્યો છે. પ્રદ્વિષંત. તો પ્રદ્વિષંત એટલે શું? મારી આજ્ઞાનું ઉલ્લંઘન, ચડે ચોક. શાસ્ત્રમાં જે કહ્યું છે, શ્રુતિ અને સ્મૃતિમાં, એ ભગવાનની આજ્ઞા છે. શ્રુતિ અને સ્મૃતિ ભગવાનના વચનો છે, એમની આજ્ઞા છે. એના પ્રમાણે એના જીવનમાં કાંઈ નથી. ઉલટાનું શાસ્ત્ર જે કહેતા હોય એ તો નહીં જ, એ તો ન જ. એટલે ઉલ્લંઘન કરે છે. આ પ્રકારે દ્વેષ કરે છે. અભ્યસૂય કાહ. અને વળી પાછા કોનો દ્વેષ કરે છે? તો કે છે સન્માર્ગ સ્થાના. જે સાચા માર્ગે ચાલતા હોય ને, સારા માણસો હોય, ધાર્મિક હોય, જેન્ટલમેન હોય, પ્રામાણિક હોય, એને તો આ માણસ સહન જ ના કરી શકે. એને એવી વ્યક્તિઓને તો આ માણસ સહન જ ના કરી શકે. જેમ ગાંધીજીને અમુક બ્રિટિશ ઓફિસર્સ જે બધા થઈ ગયા, એને સહન જ ના કરી શકે. કારણ કે જાણે છે કે આ માણસનો પ્રભાવ એવો છે ને, એટલે એને પહેલેથી દૂર જ રાખો. એને પહેલેથી એકબીજાને અંદર કહી જ દેતા, બી કેરફુલ ઓફ ધીસ મેન. કેમ બી કેરફુલ? આમના પાસે ડરવા જેવું શું હતું? એમની પાસે કયા કોઈ શસ્ત્રો હતા? પણ એમના વ્યૂઝ, એમના પ્રિન્સિપલ્સ, એમની ઓનેસ્ટી અને એમની બહાદુરી, પોતાના વિચારોમાંથી, એમાંથી બહાદુરી જન્મે, એક પ્રભાવ જન્મે. તો એમ કે આનાથી દૂર, એ પ્રભાવથી દૂર રહેજો,
નહીં તો તમે કન્વર્ટ થઈ જશો. એવી રીતે તો આ લોકો સારા માણસોનો દ્વેષ કરે. એવા કેટલાય લોકો છે જે સાધુઓનો દ્વેષ કરે. સાધુ એટલે નીડ નોટ બી ભગવા વસ્ત્રો પહેરતા હોય એવું જરૂરી નથી, પણ સારા માણસોને એ સહન જ એની કંપનીમાં રાખે જ ન શકે, કારણ કે એમની પાસેથી એને અનુમોદન ન મળે. એ એની હામાં હા ના મિલાવે, એ જે કરતા હોય એ ચલાવી ના લે, એટલે એની સાથે એને ફાવે જ નહીં. આમ પણ હંમેશા છે ને લાઇક માઇન્ડેડને ફાવે. કેવાને ફાવે? સરખે સરખા, જનરલી સરખે સરખા. હું જે ખોટું કરું છું એમાં તું મને એન્કરેજ કરે, મારો સાથ આપે તો મને ફાવે, પણ વિરોધ કરે તો? આ છે ને એક આપણામાં એવી ખેલદિલી હોવી કે અમારો વિરોધ કરે જ, ઘર અંદર પણ, ઘરના સભ્યોમાં પણ, ફેમિલી મેમ્બર્સમાં, મિત્રોમાં, આપણા જ્યાં આપણે અવર પ્લેસ ઓફ વર્ક, ત્યાં પણ આપણો કોઈક વિરોધ કરતું હોય, આપણે વિચારવાનું આપણે અમને કેમ સહન નથી કરી શકતા, એ આપણા વિચારો. પણ વિચારવું એક વખત કે મે બી ધેર ઇઝ સમ ટ્રુથ, આમાં કંઈક સાચું છે, જરા વિચારવું. કદાચ સાચું હોય તો આપણે જાગી જઈએ. એવી એક ખેલદિલી હોવી જોઈએ. પણ મોટા ભાગે તમે જોશો અહંકારને કારણે એ વ્યક્તિ, અહંકારી વ્યક્તિ, દર્પવાળી વ્યક્તિ, એ બીજાનું સાંભળે જ નહીં, એ સાંભળવાના જ નહીં. ગમે એટલું સાચું કે એમ સાંભળે જ નહીં ને. એ ક્યારેય અંદર જાણતા હોવા છતાં પોતાની ભૂલ ન સ્વીકારે. પોતે ખોટું કરે છે કે પોતાના વિચારો ખોટા છે કે કર્મ ખોટા છે, એ સ્વીકારે જ નહીં. હાથ જ ન મૂકવા દે, હાથ જ ન મૂકવા દે, સ્વીકારે જ નહીં. આપણે તો આ તો બધા એક્સ્ટ્રીમ કેસીસ છે, અહીંયા જેની વાત કરે છે એ બધા એક્સ્ટ્રીમ કેસીસ છે. પણ આપણામાં આવું નાનું નાનું હોય, કદાચ થોડું થોડું હોય, બહુ ના હોય. અહંકારનો ટ્રેસ હોય, ક્રોધ, આવું બધું સિમ્પલ બધામાં હોય છે. સિમ્પલ નહીં, આવું આવું થોડું તો બધામાં હોય છે. તો વિચાર કરવો. કોઈક કંઈક કહેતું હોય, કોઈક આપણી કોઈક વસ્તુની જરાક ટીકા કરે, આ બરાબર નહોતું, તો આપણે તરત ઝઘડવા માંડીએ. એ નહીં. ફર્સ્ટ રિએક્શન વિલ બી યુ આર રોંગ, તમે ખોટા છો. નો, ફર્સ્ટ લિસન. ઓપન બનો, બી ઓપન, ઓપન માઇન્ડેડ બનો. હું જે કરું એ સાચું જ હોય એવો તમને વિશ્વાસ હોય, સત્યમાંથી એ નીકળતો બરોબર છે. બાકી સામેને એની સાંભળો તો ખરા, જરા એને લીવેજ તો આપો. અને સાચું લાગે ને તો પણ આ લોકો ન સ્વીકારે. એવું નહીં, સાંભળો અને સ્વીકારો. ઓકે, આઈ એમ રોંગ, ઓકે, ઇટ વોઝ માય મિસ્ટેક, મારી ભૂલ છે, ના તમારી વાત સાચી છે, પણ આ તો તમારી વાત સાચી જ નહીં, હું જ સાચો, હું જ સાચો. એ આગળ ના, અને એને એક સમય પછી લોકો કહેવાનું બંધ કરી દે. એને કોણ કહે? આપણે અંદર અંદર આવો વાર્તાલાપ થતો હોય છે ને, એને કોણ કહે? એ માનવાનો છે, એ કશું માનશે નહીં, એ બદલવા આવવાના નથી. બદલાઈ કોણ શકે? બદલાઈ કોણ શકે? જે પહેલાં સ્વીકારે કે હું ખોટો છું કે ખોટી છું, હું આઈ કેન બી રોંગ, આઈ કેન બી રોંગ. તો ઘરમાં હોઈએ, મિત્રોમાં હોઈએ, આપણા સર્કલમાં હોઈએ, ત્યાં પણ આવા અહંકારી વ્યક્તિઓની સાથે છે ને, એ ઓટોક્રેટિક હોય, ડિક્ટેટર. મોટા મોટા ડિક્ટેટરો તો થઈ ગયા, હિટલર ને મુસોલિની, આવા બધા થઈ ગયા, એની વાત કરું. પણ આવા નાના નાના આપણા ઘરમાંય ડિક્ટેટર હોય કે નહીં? બધાને ખબર હશે. ઘરમાંય હોય, મિત્રોમાંય હોય, મિત્રોમાંય કોઈક હોય. સારા હોય તો વાંધો નથી, સાચા વિચારવાળા હોય, પણ હંમેશા બીજાને અવકાશ આપો, બીજાને અવકાશ આપો. હંમેશા તમારું જ ચાલે એવું ના હોવું જોઈએ. પ્રેમથી બધાને તમારે આ સાચા વિચાર જોડે લઈ લો, એ એક આખી વસ્તુ અલગ છે. પણ નહીં, મારા પ્રમાણે જ. ગ્રુપોમાં આવું હોય, સ્કૂલ, અરે પ્લેસ ઓફ વર્કમાં પણ એવું હોય. તો આવા બોસ પણ છે ને, એ કંઈ એના સ્ટાફને બહુ ગમતું ના હોય તો કાકા કહીને એને યસ બોસ કરવું પડે. સત્તા છે ને ભાઈ, પણ અંદરથી નો રિસ્પેક્ટ, અંદરથી આવવા માટે રિસ્પેક્ટ ના હોય.
દુઃખી હોય એવી જગ્યાએ કામ કરવું ન ગમે, કરતા હો પણ ગમે નહીં, એમાં એન્જોયમેન્ટ, એમાં મજા નથી. એ ચાલો પાછું એની પાસે જવાનું, એને હાયા કરવાની, એના વખાણ કરવાના, યસ, એવું બધું અંદરથી એવરી ટાઈમ યુ આર લૂઝિંગ રિસ્પેક્ટ. અંદરથી એ લોકો તમને રિસ્પેક્ટ નથી આપતા. આ એક પ્રકારની નમ્રતા, પણ એ કોણ ના સહન કરી શકે? જે પોતાના સમાન કોઈને સ્વીકારવા માગતા નથી, પોતાના વિચારોમાં કંઈક ખોટું છે, પોતાના કર્મોમાં ખોટું છે, ઇન માય એક્શન્સ, ઇન માય થોટ્સ, ઇન માય બિહેવિયર, ઇન ધ વે આઈ કમ અક્રોસ, એમાં કંઈ ખોટું છે એ સમજવા જ તૈયાર ના હોય. એક સુપિરિયોરિટી કોમ્પ્લેક્સ હોય, એવું હોય, ડિક્ટેટરશીપ હોય, હું જ, તમે જોજો ત્યાં એમને અમુક સમય પછી સહકાર આપવો મુશ્કેલ બની જાય. એટલે આમાં જે એમની વાત કરે છે એવા તો આપણે નથી જ, પણ આપણામાં નાના નાના ટ્રેસીસ આવા હોય. શું હોય? નાનું નાનું અમુક અંશ હોય. તો ભગવાન કહે છે ધ્યાન આપો, એના ઉપર પણ ધ્યાન આપો. તમે રામનું આખું ચરિત્ર જુઓ ને, એ રીતે વર્ણન થાય, તુલસીદાસજી મહારાજ જે રીતે વર્ણન કરતા હોય, તો નાની નાની વાતે પણ બીજાને ઇમ્પોર્ટન્સ આપે, બીજાને કન્સિડર કરે. કેમ? મારી જો હુકમી નહીં. તમે પ્રેમ એને આપોઆપ લોકો એનું માનવા તૈયાર જ છે, એના લીડરશિપમાં કામ કરવા તૈયાર છે. ક્યાંય આપણે સાંભળ્યું કે ભાઈઓમાં એવો ઝઘડો થયો? એ તો કઈ આ બધું કરાવ્યું એ વસ્તુ, પણ ભરતને કંઈ ક્યારેય જોઈતું નહોતું. ત્યાં તો બધું આપવાનું જ હરીફાઈ છે, આપવાની હરીફાઈ છે. ત્યાં આપણે શું જોઈએ છીએ? આપવાનું, ત્યાગની હરીફાઈ બધા ભાઈઓ વચ્ચે. રામને નથી જોતું, હક છે એનો તો પણ નથી જોઈતું. ભરતને આપ્યું તોય નથી જોઈતું. લક્ષ્મણને તો કંઈ જ જોઈતું નથી, એ તો ભાઈ સાથે સેવામાં નીકળી પડ્યા. શત્રુઘ્ન પણ એમ જ છે. અર્થાત ત્યાં કોઈ રામે એવું નથી કીધું હું મારો હક છે, હું શેનું તમને માનું, આવું કંઈ આપણે જોતા જ નથી ક્યારેય પણ. દેટ ઇઝ વાય યુ બીકમ લવેબલ, દેટ ઇઝ વાય તમે પોપ્યુલર બનો અને બીજાની લાગણીને ઠેસ ન પહોંચાડો. ત્યારે જ આ તો બધું આમનાથી બહુ દૂર છે, આ બધાઓમાં તો એ પ્રશ્ન જ નથી. કારણ કે અંદર છે ને ઇન્સિક્યોરિટી બહુ છે, અંદર છે ને બહુ ઇન્સિક્યોરિટી છે. જે અંદરથી ખરેખર ઇન્સિક્યોર હોય, અસલામતીથી પીડાતા હોય, અંદરથી પીડાતા એટલે ડર લાગે ને કે આ જતો રહે, મારી જગ્યા જતી રહેશે ને. અરે કોણ લઈ નસીબમાં હશે તો ક્યાંય જવાનું નથી, પણ ડરે, બધાથી ડરે. એટલે પછી બધી કેવી ગેમો ચાલે. અત્યારે આપણે જોઈએ છીએ યુએસમાં પણ ઇલેક્શન, ક્યાંય પણ ઇલેક્શન આવતું એટલે આ બધી રમતો ચાલવાની. આ ન હોય એવા બધા આક્ષેપો કરે એકબીજા ઉપર. કેમ મને વોટ મળે, મને વોટ મળે એ માટે થઈને સામેના આપણા કેરેક્ટર ઉપર પણ આપણે આક્ષેપ કરીએ. બધું ચાલતું હોય છે. બધે પછી આ ડર્ટી ગેમ્સ, આ બધી ગેમ્સ કેવી છે? ડર્ટી ગેમ્સ છે આ. તો આ બધાને કારણે પોતાનો આત્મા, એ જ આત્મા સામે છે એને આપણે હિંસા કરીએ છીએ. પ્લસ સન્માર્ગ સ્થાનામ ગુણેશુ અસહમાનઃ, સાચા માર્ગે જઈ રહ્યા હોય ને, સાચા લોકો હોય એને તો આ લોકો સહન જ ના કરી શકે. એને એવા લોકોથી ડર લાગે, એનાથી એ ડરે, મારું લઈ લેશે તો આવા છે. જેમ તમે વિચાર કરો એવા અધમ કૃત્ય કરતા હોય છે. જો ચલો આ શ્લોક આવે એમાં હું કહું, તાનહમ દ્વિષત ક્રૂરાન સંસારેષુ નરાધમાન ક્ષિપામ્યજશ્રમ શુભાન આસુરીષ્વેવ યોનિષુ
એ છે ને આમ આખી લાઈન આટલી સાથે બોલવાની. ક્ષિપામ્યજશ્રમ શુભાન આસુરીષ્વેવ યોનિષુ. હું ફરી બોલું છું, તમે રિપીટ કરજો. ક્ષિપામ્યજશ્રમ શુભાન. હા, ક્ષિપામ્યજશ્રમ શુભાન. હા, આસુરીષ્વેવ યોનિષુ. ભગવાન કહે છે પછી હું તો જગતનો રક્ષક છું, જગતનો પાલક છું, જગતનો શાસક છું. અલ્ટિમેટ શાસક તો ભગવાન જ છે. કર્મફળ બનાવે છે, કર્મફળ દાતા છે, કર્મનો અધ્યક્ષ છે. ભાઈ એ તો શાસક છે, અલ્ટિમેટ રૂલર તો ભગવાન જ છે. તો પછી આમની શું ગતિ કરવાની? એ પછી મારે જ નક્કી કરવું પડે તો કે હું આમને શેને શું કરું છું. આવા જે હવે કેવા કેવા કેસીસ બની ગયા છે, સમજી શકે એમ છે જ નહીં, એવી પોઈન્ટ ઉપર આવી ગયા છે. ફ્રોમ વેર દેર ઇઝ નો ગોઈંગ બેક. પાછા ફરવું, બદલાવવું શક્ય જ નથી રહ્યું. આ ખરાબમાં ખરાબ. ધીસ ઇઝ વર્સ્ટ. જીવનના આવા પોઈન્ટ પર ન આવવું કદાપી, કે જ્યાંથી પછી આપણે પાછા ના ફરી શકીએ. એવો સ્વભાવ થઈ ગયો છે, એવા સંસ્કાર થઈ ગયા છે કે હવે કંઈ થઈ શકે એમ જ નથી. હું કોઈનું સાંભળું એમાંય નથી, મારો ઉદ્ધાર નથી થઈ શકે એમ, એવું થયું. ઉદ્ધાર ના થાય. ઉદ્ધાર કરવા માટે મેં કોઈ બારી ખુલ્લી ના રાખી, કોઈ બારી ખુલ્લી જ ના રાખી. દેર ઇઝ નો, આઈ હેવ નોટ કેપ્ટ એની વિન્ડો ઓપન કે જ્યાંથી સદગુણ આવી શકે, એવું થયું છે. એટલે પછી ભગવાન શું કરે છે? મનુષ્ય બનવાને તો આ લાયક જ નથી, મનુષ્ય રહેવાને પણ લાયક નથી. મનુષ્ય જન્મ કેટલા શુભ કર્મો પછી પ્રાપ્ત થાય, એ પ્રાપ્ત થાય અને પછી એમાંથી પડવાનો. તો ભગવાન તાન અહમ દ્વિષતઃ. આ દ્વિષતઃ એટલે શું? જે દ્વેષ કરે છે, અને ખાસ કરીને ધર્મનો દ્વેષ કરે, સાધુ પુરુષોનો દ્વેષ કરે, લોકોને શાંતિથી જીવવા ના દે. આ બધા આવા સ્ટેજે પહોંચી ગયા છે. અને આમ સત્તા હાથમાં હોય એટલે એ સત્તાનો ઉપયોગ શેના માટે કરે? લોકોને હેરાન કરવા માટે. ધર્મને નહીં ફેલાવા દેવાનો, સારું કર્મ નહીં થવા દેવાનું. આના માટે આ સત્તા એમનામાં આવી ગઈ છે. તમે જોજો મોટા મોટા ડિક્ટેટર્સ, આપણે પાસ્ટના તો આપણે વાત કરીએ છીએ કે ભાઈ રાવણ ને હિરણ્યકશિપુ ને કંસ ને શું કહેવાય દુર્યોધન ને આ બધા, જરાસંઘ ને આ બધા, આવા એ કોઈનાથી હેન્ડલ થાય એમ જ નહોતા, કોઈનાથી ના થાય. એટલે ભગવાને કહ્યું ભાઈ મારે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતી. આટલી બધી ધર્મની ગ્લાની થાય અને આ ધર્મને જ ન ટકવા દે. એટલે બહુ એ લોકોનું પ્લાનિંગ હોય છે. બુદ્ધિમાન તો ખરા જ ને, ખરાબ બાજુ બુદ્ધિ ચાલે છે, નાશ કરવા માટેની બુદ્ધિ એમની ચાલે છે. પણ ચાલે તો છે, બહુ સ્ટ્રોંગ બુદ્ધિ ચાલે છે. એટલે એ લોકોનું પ્લાનિંગ કેવું હોય? જેમ કે રાવણનું શું પ્લાનિંગ હતું? ક્યાંય પણ યજ્ઞ ન થવો જોઈએ. યજ્ઞ એટલે દેવતાઓને પોષણ મળે, બ્રાહ્મણોને પોષણ મળે. દેવતાઓને પોષણ મળે તો દેવતાઓ સ્ટ્રોંગ બને અને પછી અસુરોને અને રાક્ષસોને હટાવી દે. એટલે એનું એવું માઇન્યુટ પ્લાનિંગ હતું કે એકેય ઘરમાં કે ક્યાંય પણ યજ્ઞ ન થવા જોઈએ, પૂજાપાઠ ન થવા જોઈએ. અને એ જમાનામાં યજ્ઞનું બહુ હતું. ઋષિમુનિઓને વનમાં રહેતા હોય બિચારા, વનમાં રહીને, ભાઈ તમારા જે શહેરમાં તમે રહેતાય નથી પણ વનમાં રહેતા હોય ત્યાંય એમને યજ્ઞ ના કરવા દે. એના માટે શું કર્યું? બધી ગાયને ખલાસ કરી નાખે. એટલે મિલ્ક પ્રોડક્ટ્સ જ ના મળે. યજ્ઞમાં ઘી હોમવામાં આવે, દહીં હોમવામાં આવે, પાયસમ બને, આ બધું. એટલે યજ્ઞ કરનારા ઋત્વિકોને તો ખલાસ જ કરી નાખે, ગાયને ખલાસ કરી નાખે.
અને આવી પાઠશાળાઓ ચાલતી હોય એ ન ચાલવા દે, અને યજ્ઞ થતા હોય ને એમાં હાડકાં નાખી દે, એને પોલ્યુટ કરી નાખે, જેથી ડે બાય ડે દેવતાઓ વીક પડતા જાય. આ બધું પરસ્પર જીવન ચાલે છે. એવરીથિંગ ઇઝ કનેક્ટેડ. દેવતાઓ આપણા ઉપર કૃપા કરે, આપણે એમને આના રીતે આ બધું ચાલે છે. એ જ આખી સાયકલ તોડી નાખી, આખી સાયકલ એણે તોડી નાખી. કંસ પણ ક્યાંય કોઈને ભગવાનનું નામ જ ના લેવા દે. અત્યાચાર, એટલો ભયંકર અત્યાચાર. દુર્યોધનનું પણ આવું જ હતું. આ બધા લોકો આવા. જરાસંઘ પણ બધાની સ્ત્રીઓને ને પુત્રીઓને બધાને પકડીને કેદમાં નાખી દે. ઓલ કાઇન્ડ્સ ઓફ થિંગ્સ વેર ગોઈંગ ઓન. આ ડિક્ટેટર લોકો. ડિક્ટેટર એટલે સરમુખત્યાર. આવા લોકો મારું જ. અને આવાની હાથ નીચે સમાજને બહુ ભોગવવું પડે. આની નીચે ધર્મની ગ્લાની લીડરને કારણે થાય. જો લીડર બરોબર ન હોય, નેતા બરોબર ન હોય, કારણ કે એને જ તો એવી સત્તા છે આખા સમાજને સારી તરફ ખેંચી જવાની કે ખરાબ તરફ ખેંચી જવાની. આ બધું એની સત્તા છે. એટલે આ બરોબર ના હોય તો લોકો હેરાન જ થાય. એક તો સાચી વસ્તુ ફેલાય નહીં, કરવા ના દે થોડા ઘણા સારા હોય એને. આપણા ઉપર મોગલો આવ્યા, બ્રિટિશરો આવ્યા, આ બધાએ કાળો કેર વર્તાવ્યો. તમે હિસ્ટ્રી વાંચો, આપણે વાંચી ના શકીએ, આપણે વાંચી પણ ના શકીએ. બ્રાહ્મણોને એટલો અત્યાચાર, મંદિરો તોડી પાડે, આમ કશું થવા જ ના. કારણ કે કેટલા વર્ષો એમણે રાજ કર્યું પહેલાં, પછી બ્રિટિશરો આવે, એમણે પણ આ જ કર્યું. એટલા માટે આજે હિન્દુઓનું માનસ, એ પ્રજાનું માનસ થોડું ડરપોક છે. એક લઘુતા ગ્રંથિથી પીડાય છે. એ તો ધીરે ધીરે બધા ભણતર બહુ છે ને એ બધું છે એટલે એમાંથી બહાર નીકળતા જાય છે. પણ અંદર ખાને એક ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ છે. કેટલા વર્ષોનું આક્રમણ હતું ને, કેટલા વર્ષોનું આક્રમણ, ભયંકર આક્રમણ. અને હજી પણ જો હિન્દુઓ એટલે કે આપણા શાસ્ત્રોથી, આપણા સંસ્કારોથી આપણે પરિચિત નહીં થઈએ, આપણી પાસે જે છે એની એ ગરિમા, એનો ખ્યાલ નહીં હોય, મહત્તાનો ખ્યાલ નહીં હોય, તો આપણે ક્યાંય નહીં રહીએ. સો બધાએ બહુ જાગૃત થવાનો વારો છે, સમય આવ્યો છે. એમ દરેક સોસાયટીમાં ક્યારેક આવું થતું હોય છે. અને હુ ઇઝ રિસ્પોન્સિબલ? આવા ડિક્ટેટરો, આવા લીડરો. પાવર કરપ્ટ્સ કમ્પ્લીટલી. પાવર છે ને, જો ખોટા માણસના પાસે આવી ગયો તો દેર ઇઝ નથિંગ મોર ટ્રેજિક દેન દેટ. એનાથી વધારે કંઈ ખરાબ નથી. ખરાબ માણસના હાથમાં પાવર આવી ગયો હતો, કારણ કે ફૂલ પાવર, અને એને અબ્યુઝ કરે, ખોટી રીતે વાપરે. સમાજના મોટાભાગના માણસો શું બોલી શકવાના? એ તો બિચારા તમે જે કરો એ સહન કરી લે. બધામાં બોલવાની તાકાત નથી હોતી. હિટલરે કેવું કરે. હિટલર પહેલાં એની આઈડિયોલોજી ખોટી હતી. એને છે ને એક તો રેસિસ્ટ બધા વિચારો હતા. રેસિસ્ટ એટલે અમે મહાન અને આ બીજા ઉતરતા. આને કારણે બધાને અમુક જે જ્યુઝ હતા ને, એને તો એ માણસો જ નહોતા ગણતા. અને તમને ખબર હોય તો એ પાવરમાં આવ્યો પછી વર્લ્ડ વોર II વખતે, પછી જેમ જેમ એ કોન્કર કરતો ગયો બધું, તો બધા જ્યુઝને કેટલા 6 મિલિયન, કોઈ નાનો સૂનો ફિગર નથી. 6 મિલિયન જેનોસાઇડ એટલે એકી સાથે ખલાસ કરી નાખો. કેટલા? 6 મિલિયન. આ તો એક માત્ર એને કહેવાય છે હોલોકોસ્ટ. એ આખી એક બધાની એકી સાથે પતાવી દેવાની એવા કેમ્પો બનાવ્યા.
બધા એમાં બધું ભરી દે અને ગેસ છો. આપણને આ બધું વાત કરવું બી ગમતું નથી. માત્ર આ લોકોને નહીં, જ્યુસને, કેટલાય બીજા સિવિલિયનોને, કેટલાય મિલિયન, બધું મિલિયનમાં જ છે. એણે જે બધું પતાવ્યું છે ને બધું મિલિયન્સમાં, સોલ્જર્સને, પ્રિઝનર્સ ઓફ વોર, જ્યાં જ્યાં એની વિચાર શૈલીમાં જે નહોતું એ બધાને એણે આમાં પતાવી દીધા. બહુ બ્રાઇટ હતો, બહુ જ બ્રાઇટ. પણ આવી બ્રાઇટનેસનો શું લાભ? જેના કારણે લોકો ખલાસ થઈ ગયા. આજે પણ કેટલું બધું ચાલે છે. અહીંયા વોર ચાલ્યા જ કરે, આ બાજુ ચાલ્યા કરે, આ બાજુ ચાલ્યા. દુનિયાના બધા અમુક ખૂણાઓમાં વોર બંધ જ નથી થતો. પોતાના બધા એજન્ડાઓ હોય છે. યુએસનો એક એજન્ડા હોય, ફલાણાનો બીજો એજન્ડા હોય, ત્રીજાનો ત્રીજો, જાત જાતના એજન્ડામાં. એમાં સામાન્ય પ્રજા બિચારી સહન કરતી જાય. તો ભગવાન કહે છે એક એવો પોઈન્ટ આવે, તાન અહમ દ્વિષતઃ ક્રૂરાન સંસારેશુ નરાધમાન. આ કોણ નરાધમાન? આ મનુષ્ય નરાધમાન, નરોમાં અધમ. એવાને હું શું કરું છું? બીજાઓનો દ્વેષ કરનારા ક્રૂર લોકો, એને હું ક્યાં ફેંકું છું? ક્ષિપામી, હું ફેંકું છું. ક્યાં ફેંકું છું? કેટલી વાર? અજસ્રમ, વારંવાર. એક વારમાં પતતું નથી. ક્ષિપામી અજસ્રમ. એમને વારંવાર હું એવી યોનિઓ આપું છું. હવે આ મનુષ્યમાં તો એમનો ક્રોધ, એમની ક્રૂરતા, એમની નિર્દયતા, એમનો એરોગન્સ, એમની વિકરાળતા, એમની નિષ્ઠુરતા મનુષ્ય યોનિમાં પૂરી થાય એવી જ નથી. માણસ તરીકે તો એ બધું પૂરું નહીં થાય. એટલે ભગવાન કે તારા માટે કઈ જગ્યા વધારે સારી છે? સિંહ બની જા, વાઘ બની જા. આ બધા કે વાઇલ્ડ એનિમલ્સ. સિંહમાં દયા ના હોય, એ તો કુદરત જ એવું એને મૂકી દે છે. ત્યાં એની આ હિંસકતા, વિકરાળતા, ક્રૂરતા બહાર આવી શકે. ક્ષિપામી અજસ્રમ અશુભાન, અશુભ યોનિઓમાં. આ બધી અશુભ યોનિ કહી શકીએ. કયા સેન્સમાં? કે ત્યાં માત્ર શું છે? આવું કરવાનું, હિંસક જ ને. કોઈ વાઘને દયા આવતી હોય આપણે એવું સાંભળતા નથી. જનરલી સ્પીકિંગ એક્સેપ્શન્સ નીકળે, એક્સેપ્શન્સ હોય કે ચિત્તો એને પકડે ને પછી છોડી દે, આવું આપણે સાંભળ્યું નથી. એ બધામાં પોસિબલ છે. એટલે એવામાં ફેંકું છું. ત્યાં કરો ભાઈ, ત્યાં કરો. અને એ રીતે એક્ઝોસ્ટ થાવ. અને પછી ધીમે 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 આ સંસ્કારો નીકળે નહીં ત્યાં સુધી હું એમને ફેંક્યા કરું છું. એવી ને એવી પાપથી યુક્ત યોનિઓ છે એમાં નાખું છું. આસુરી અથવા અસુર ને રાક્ષસ એવામાં એમને એવા બનાવો. નરકમાં આ લોકો જાય. બસ આ પ્રકારે એમની હાલત થાય છે. ભગવાન કહે છે આવું વારંવાર ક્યાં સુધી ચાલે છે? તો કહે છે આસુરીમ યોનિમાપન્નાહ મૂઢા જન્મનિ જન્મનિ મામ પ્રાપ્યૈવ કૌન્તેય તતો યાન્ત્યધમામ ગતિમ. આ બધું ચાલ્યા કરે છે વારંવાર. આથી માત્ર જૂનામાં એવા ને, અત્યારે પણ તમે દુનિયાભરમાં નજર કરો ને તો આવા ઘણા દેખાય. પેલા આપણે વચ્ચે આફ્રિકામાં કોણ થઈ ગયું? પેલું ઈદી અમીન, આવા બધા જે થઈ ગયા ને, એ બધા તમે હિસ્ટ્રી એ બધાની વાંચો, ગૂગલમાં જોજો જરા, એ બધા કેવા અત્યારે બી આ ટેરરિસ્ટ અમુક બધું શું કરતા હોય છે આપણે તો અડધું જાણતા પણ નથી. કેટલું બધી ક્રૂરતા. તો કે છે આસુરીમ યોનિમાપન્નાહ મૂઢા જન્મની જન્મ પછી જન્મ આ યોનિઓ પ્રાપ્ત કરે છે. જુઓ, પછી છે છુટકારો જ નથી. જન્મ પછી જન્મ. આ અવિવેકીઓ છે ને, તમો બહુલાસુ, એમાં અત્યંત તમસ એટલે અંધકાર. આ અંધકારનું જ પરિણામ છે. બુદ્ધિમાં બ્લેકઆઉટ થઈ ગયો છે.
એનું આ પરિણામ છે. વારંવાર વારંવાર આ લોકોને આ યોનિઓ જ એમને પ્રાપ્ત થાય છે. આવા કરોડો વર્ષો આમ જાય. ઘણી વાર છે ને આપણે જોઈએ છીએ ને કે શ્રાપ, આ વૃક્ષ એટલે કોઈક ઋષિમુનિએ શ્રાપ આપ્યો, એ પછી એ વૃક્ષ રૂપે કેટલા વર્ષો હોય, હજારો વર્ષો સુધી વૃક્ષ રૂપે જડતા. અન્ડરસ્ટુડ? બુદ્ધિની જડતા પછી વૃક્ષ બનાવી દે સ્થાવર. રિયલી હવે શ્રાપ એટલે એમાંથી જેમ ગૌતમના પત્ની અહલ્યાને પણ પથ્થર બનાવી દીધા એની અમુક બધી વીકનેસીસને કારણે. જે પણ હોય, આપણે એમાં અત્યારે પડવા નથી માગતા, પણ આ બધું જ્યાં સુધી એ બધું એક્ઝોસ્ટ ના થાય ત્યાં સુધી આમાંથી ને આમાં પછી બધું સાયકલ થાય, ધીરે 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 પાછા આવતા જાય આગળ. પણ બાકી અધમ, મનુષ્યમાંથી અધમ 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 સ્થાવરતા પ્રાપ્ત કરે, જડતા પ્રાપ્ત કરે, પછી પાછું વર્ષો જાય, ધીમે ધીમે બહાર એમાંથી આવે. બટ ધીસ ઇઝ હાઉ એ એક્ઝોસ્ટ થાય એવું છે. તો ભગવાન કહે છે મામ અપ્રાપ્ય, જન્મ જન્મ મને પ્રાપ્ત નથી કરી શકતા. મામ અપ્રાપ્ય એવ કૌંતેય તતઃ યાંતિ અધમામ ગતિમ, એક પછી એક અધમ નિકૃષ્ટ તમામ ગતિને પ્રાપ્ત કરે. તમે જોજો અમુક બધા અજગર ને આ બધાની લાઈફ બહુ લાંબી હોય, બહુ લાંબી લાઈફ હોય. અમેરિકામાં બધા વૃક્ષો ને બધું અમુક એટલા લાંબા વર્ષો સુધી, 1200-1300 વર્ષો સુધી આ બધા વૃક્ષો હોય. એટલે આ એક પ્રકારની જડતા પ્રાપ્ત થાય ધીરે ધીરે. યોનિ, એ બધી યોનિઓ છે. આવું બધું આપણને કોણ વૃક્ષ બને છે ખબર નથી, પણ મારું કહેવાનું શું છે કે ભગવાન કે છે એ સિવાય રસ્તો નથી. તમે આને વાપર્યું નહીં અને જળ બની ગયા તો પછી જળ બનો, દેટ ઇઝ બેટર. તો અહીંયા કહે છે મને તો પ્રાપ્ત નથી જ કરતા, મારા પાસે તો ન જ આવી શકે, પણ સાધુના માર્ગે, સાધુઓ પાસે પણ કંઈ સાંભળે એવું એ લોકો માટે કંઈ રસ્તો જ રહેતો નથી, એની આશંકા જ રહેતી નથી. હા, હવે કહે છે આટલું બધું કહ્યું ને, જુદું જુદું કેટલુંય વર્ણન કર્યું. ભગવાન મૂડમાં આવી ગયા છે, એકદમ મૂડમાં છે. આ બધું ઘણીવાર આમ થોડુંક અંદર બધું ભર્યું હોય તો એમને કાઢવું હોય ને, એમને કાઢવું હોય. વ્યવસ્થિત વાત કરી. હવે છે ને એક શ્લોકમાં આ બધું જ જેમાં આવી જાય અને આવા બધા દુર્ગુણો, બધા જ ઇવિલ જેમાં આવી જાય છે ને એને સંક્ષેપમાં 3 કહે છે. બધાને ભેગા કરી, આવું અનેક, હા, માત્ર એ બધાને ભેગા કરીને 3 રેપ્રેઝેન્ટેટિવ મૂકી દે છે કે એમાં 3 આવી ગયું, બધું જ આવું આવી ગયું. શું? તો ચલો. ત્રિવિધમ નરકસ્યેદમ દ્વારમ નાશનમાત્મનઃ કામ ક્રોધસ્તથા લોભઃ તસ્માદેતત્રયં ત્યજેત. ભગવાન કહે છે હવે કન્ક્લુઝન કરી રહ્યા છે. અને કન્ક્લુઝન જ્યારે તમે કરો, ઉપસંહાર કરો, ત્યારે બધું જ ભેગું કરી લો અને સંક્ષેપમાં તમે આખી વસ્તુ સંક્ષેપમાં વર્ણન કરો. તો ભગવાન કહે છે ત્રિવિધમ નરકસ્ય ઇદમ દ્વારમ નાશનમ આત્મનઃ, આત્મનઃ નાશ, આત્માનો નાશ કરનારા. આત્માનો નહીં, પણ આત્મા તો એક મોટી સેવિંગ ગ્રેસ એ છે કે આ બધું જ્યારે થાય છે ને ત્યારે આત્મા આમ ખરેખર સ્વરૂપથી તો બદલાતો નથી, એનો લાભ નથી. દેટ્સ ઓલ. વૃક્ષમાં એ જ આત્મા છે જે અહીંયા છે, અજગરમાં એ આત્મા છે જે ભગવાનમાં છે, વાઘમાં એ જ આત્મા છે. પણ એ ન જાણવાને કારણે આ સ્થિતિ આવે, પણ આત્મા બદલાતો નથી. તો કે છે પણ આત્મનઃ નાશ, આત્માને નાશ તરફ લઈ જવા માટે પતનની સીડી અથવા તો પતન માટેના કેટલા દ્વાર? 3 દ્વાર. નરકના 3 દ્વાર.
ત્રિવિધમ નરકસ્ય ઇદમ દ્વારમ. નરક માટે કે પતનમાં, નરક કહો, પતન કહો, બ્લાઇન્ડનેસ કહો, આ બધા માટેના 3 દ્વાર. એમાં ગયા તો ખલાસ. કયા? કામઃ, ક્રોધઃ તથા લોભઃ. કામઃ આપણે જોઈશું. કામઃ એટલે ઈચ્છાઓ, પણ કેવી ઈચ્છા? ધર્મથી વિરુદ્ધની, શાસ્ત્રના વિધિ નિષેધથી વિરુદ્ધની. ધર્મ પ્રમાણે એની ઈચ્છા તો ભગવાન કહે છે હું છું. ધર્મ અવિરુદ્ધ દેશું, ધર્મથી અવિરુદ્ધ જે ઈચ્છાઓ છે ને એ તો હું છું. જો ભગવાને પોતે જ ક્રિયાશક્તિ આપી આપણને, ઈચ્છા શક્તિ ઈચ્છા શક્તિ છે. ઈચ્છા ઇઝ એ પાવર. ઈચ્છા શક્તિ, ક્રિયાશક્તિ, જ્ઞાન શક્તિ, આ 3 શક્તિઓ છે. નવરાત્રિમાં આપણે શક્તિની પૂજા કરીએ છીએ, પણ એ જ શક્તિને ઓળખીએ નહીં અને ખોટી રીતે વાપરીએ તો ગઈ, તો એને અબ્યુઝ કહેવાય. શક્તિનો અબ્યુઝ, ખોટો ઉપયોગ. શક્તિ તો સારી છે, ક્રિયાશક્તિ ગુડ, કરો, સરસ સરસ કામ કરો. ઈચ્છા શક્તિ ગુડ. ભગવાનના કોઈ પણ મહાત્માના મનમાં વિચાર આવે અહીંયા અનાથાશ્રમ ઊભો કરીએ, અહીંયા વૃદ્ધાશ્રમ ઊભો કરીએ, અહીંયા આ ઊભું કરીએ, સમાજને મળે. અરે પાઠશાળા ઊભી કરીએ, આશ્રમ બનાવીએ, ગુરુકુળ બનાવીએ. કેવા સરસ સરસ નેતા, સારા નેતા હોય, શિવાજી હોય, રામ હોય, રામ રાજ્ય. તો એમના મનમાં વિચારો તો આવતા હોય ને, સમાજ માટે આ કરો, સ્કૂલ બંધાવો, બગીચો કરો, આ કરો તે. અહલ્યાબાઈ કેટલા સુંદર કામ કર્યા, એક સ્ત્રીએ કેટલા સુંદર કામ કર્યા. તો ઈચ્છા તો છે ને. એટલે ધર્મથી અવિરુદ્ધ, ધર્મ સાથે ઈચ્છા વાંધો નથી, પણ ધર્મનો આશરો છોડે, ધર્મની બાઉન્ડ્રીઝને ક્રોસ કરે, પછી એ ઈચ્છા કાં તો ક્રોધમાં પરિણમે કાં તો લોભમાં પડે. અને યુ આર એન્ટરિંગ ધીસ 3 પ્રોંગ્ડ ડોર લીડિંગ ટુ હેલ. પછી તમે આમાં પ્રવેશ કરો છો. જરા હા, જાગી જાઓ, ચેતી જાઓ, સાવધાન થઈ જાઓ તો બહાર નીકળી જાઓ. પણ ન ખબર પડી, જે બધાની વાત કરી, આપણને એટલા માટે આ કહેવામાં આવે છે કે આમાંનું કંઈક, આમાંનું તો હોય જ. કામ થોડો હોય, ધર્મ વિરુદ્ધનો હોઈ શકે તો વી વોચ. ક્રોધ દરરોજ આવે થોડો થોડો. લોભ એ પણ હોય, આમાંથી મુક્ત થઈએ. એટલે ભગવાન ચોખ્ખી વાત કરે છે. કામઃ, ક્રોધઃ તથા લોભ, આ 3 આત્માનો નાશ કરનારા પરિબળો. માટે હે અર્જુન, તસ્માદ મીન્સ ધેરફોર, માટે એતત ત્રયમ ત્યજે. ચોખ્ખું વાક્ય છે. આ 3ને છોડી દે. આ 3ને જે મા બાપ આપણને પ્રેમથી કહે ને, આ છોડ બેટા, આ ટેવ તારી છે ને બરોબર નથી. માં કે, પિતા કે, અંદર વડીલો કે, ઘરના સભ્યો કે, આ છોડ ભાઈ. એમ ભગવાન કરુણાથી, વિથ કમ્પેશન કહે છે. તસ્માદ એ તત્ર, આવું કહેનારા જોઈએ જીવનમાં. જો કહેનારા જોઈએ. કહેનારા કોઈ હોય જ નહીં ને તો ખલાસ. કહેનારા હોય ને આપણે સાંભળીએ નહીં તોય ખલાસ. કહેનારા હોય ને સાંભળીએ નહીં. રાવણને બધું બહુ કહેવાવાળા 3-4 નીકળ્યા. મંદોદરીએ 1000 વાર તમે આખા કુળનો નાશ કરવા બેઠા છો કીધું, કેટલી બધી વાર કીધું. તો કે તું તો ગભરાય છે, તું મારી પત્ની થઈને ગભરાય છે. આ વનમાં ફરનારો મારો શું બગાડવાનો છે? તો વનમાં ફરે છે, એ તો બાવો છે. બોલો, આવું કીધું એને. એ શું કરવાનો? મંદોદરી કે એ સામાન્ય સાધુ નથી, એ સામાન્ય ફરતો નથી, આ માણસ, આ ભગવાન છે. કાને ધરે તો ને. એટલે ભગવાન, વોટ આઈ એમ ટ્રાઇંગ ટુ સે ઇઝ કે ભગવાન ઓપોર્ચ્યુનિટી આપે છે. ભલા ખરાબ માણસની ઓપોર્ચ્યુનિટી આપે છે. ભગવાન બહુ કૃપાળુ છે, કરુણાના સાગર છે, કરુણા કંદ. તમારા જીવનમાં ઓપોર્ચ્યુનિટી આવે જ છે થ્રુ સમવન.
કે એવી રીતે એવું નથી કે મારી સામે ભગવાન આવે ને મને કહે તો હું પાછો ફરું. હવે નોટ નેસેસરી. ભગવાન કહે છે હું બોલાવડાવું છું, હું કોઈના મોઢે બોલાવડાવું, હું પ્રેરણા આપું. પછી ભલે ને પત્ની થ્રુ હોય, પિતા થ્રુ હોય, ટીચર થ્રુ હોય, બીજા કંઈક બુક્સ થ્રુ હોય, કંઈ પણ આપણને એક પ્રેરણા મળે સાંભળવાની. મેસેજ આવે, SMS આવે. શું આવે? SMS. તો કોણ વાંચે છે? વાંચે જ નહીં. એ તો બોલે, તું તો બોલે, તું તો સ્ત્રી છો, તું તો આમ બોલે. વિભીષણને પણ એને લાત મારી દીધી, બોલો, મારી સભામાં. તો બી પહેલાં કહે છે કે તમે મોટા ભાઈ છો એટલે આવું કરો તો વાંધો નથી, પણ હજી મારી વાત સાંભળો. તો કહે છે તું શત્રુઓ ભેગો થઈ ગયો છે, તારું અત્યાર સુધી મેં પાલન પોષણ કર્યું અને તું મારી જ અગેન્સ્ટમાં જાય છે, તો તમે બધું ખોટું કરો એને સાથ આપવાનો, બધું ખોટું કરો એને હયા કરવાની. તો એમ અહીંયા આવું કોઈ કહેનારું હોય, તસ્માદ એતત ત્રયમ ત્યજેત. આ 3 છોડ સંક્ષેપમાં કહી દીધું. શાણા માણસો સમજી જાય કે આ છોડી દેવાનું. આવું કહેનારું જોઈએ જીવનમાં. એવા કહેનારા હોય ને તો બહુ સારું. પણ નાના હોય ત્યારે મા બાપનું માનીએ, પછી માનતા નથી, પછી કોઈ માનતું નથી. નાના હોય ને ત્યારે સાંભળે, એવા હોય તો મોટા થઈને નહીં સાંભળે, એવું રિસ્પેક્ટ હોય તો. પણ એવું ના હોય અને આપણને ક્યાંય એવા કોઈ મળે નહીં, આપણા મંત્રમંડળમાં કોઈ ના હોય, આપણે એવા કોઈ સત્સંગ ના કરતા હોઈએ, એવું કંઈ વાંચતા ના હોઈએ, કોઈને દાદ ના આપતા હોય, આ બધું હોય તો વી આર ઇન એ વેરી બેડ સ્ટેટ. મિત્ર એવો કોઈક મળે, કોઈક એવું મળી જાય ક્યાં તો બહુ સારું. તો સમજવું કે ભગવાન ટકોરા મારે છે, ભગવાન કહી રહ્યા છે, સાંભળી જઈએ, ચેતી જાય, ઓપોર્ચ્યુનિટી પકડી લઈએ. નહીં તો જતી રહેશે. જતી રહેતા વાર નથી લાગતો, સમય જતાં વાર નથી લાગતો. ઓપોર્ચ્યુનિટી આવીને ગઈ, આપણે કોરાન કોરા, એઝ ઇટ ઇઝ બ્લેન્ક. ભગવાને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું. અર્જુન થ્રુ બધા જ સાંભળે છે ને, અર્જુન થ્રુ હોલ સોસાયટી, હ્યુમેનિટી, આખી હ્યુમેનિટી આ સાંભળે છે ગીતાને. ભગવાને સ્પષ્ટ કહે આને 3ને છોડો, આ 3 છોડો. આ છોડશો તો આગળ વધશો, આ નહીં છોડો. ને ખબર નથી પડતી આ બધી વસ્તુ વધી ક્યારે જાય છે અને કેટલો આપણી હાનિ, બીજાની હાનિ. આપણી બી હાનિ. જેમ આ કોકને ઉપર બોમ્બ ફેંકે તો મને થોડું અડે, આપણને દજાડે. ફાયર જેવું છે, આપણને દજાડે અને જેના ઉપર ફેંકીએ એને દજાડે. આપણને તો દજાડે જ દજાડે. પેલા લોકો તો છટકી જાય કદાચ. તો આ પ્રકારે કહે છે. તો આવતા વખતે આ 3ને જરાક વાત કરીશું. કામઃ, ક્રોધઃ, લોભઃ. ભલે. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ. શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. Thank you.